હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 5મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગો વાળી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજના 5મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ 10 વર્ષની એક બાલિકા છે જેમનું નામ છે રથીમ મમાનિયા. તો આણે માઉન્ટ એવરેસ્ટ છે સર કરી લીધો છે, અને પ્રશ્ન એવો છે કે આ કયા રાજ્યના છે? મુંબઈના છે, અને મુંબઈ આવેલું છે મહારાષ્ટ્રમાં. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આ 10 વર્ષની એક બાલિકા છે રથીમ મમાનિયા, તો એમણે માઉન્ટ એવરેસ્ટ છે એને સર કરી લીધો છે. બરાબર. બાકી બીજી પણ એક માઉન્ટ એવરેસ્ટ રિલેટેડ એક અગત્યની ન્યૂઝ છે. તો એમાં ઓક્સિજન સપોર્ટ વગર છે માઉન્ટ એવરેસ્ટ સર કરનાર ભારતના સૌથી પહેલા ભારતીય મહિલા બન્યા છે. ઓક્સિજનના સપોર્ટ વગર માઉન્ટ એવરેસ્ટ છે એને સર કરનારા સૌથી પહેલા ભારતીય મહિલા બન્યા છે પિયાલી બસાક. તો એમને પણ આપણે યાદ રાખીશું. ઓક્સિજન સપોર્ટ વગર એમણે માઉન્ટ એવરેસ્ટને સર કરેલો છે. એમનું પૂછે ભારતના કયા રાજ્યના છે, તો એ પશ્ચિમ બંગાળ રાજ્યના છે. બાકી થોડાક માઉન્ટ એવરેસ્ટ રિલેટેડ જીકે યાદ રાખીએ. સૌથી પહેલા માઉન્ટ એવરેસ્ટ સર કરનાર ભારતીય વ્યક્તિ પૂછે તો અવતારસિંહ ચીમા છે. ભારતીય મહિલા સૌથી પહેલા પૂછે જેમણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યો એમનું નામ પૂછે તો એમનું નામ છે બચેન્દ્રી પાલ. અને માઉન્ટ એવરેસ્ટને 2 વખત ચડાઈ કરનાર સૌપ્રથમ ભારતીય મહિલા પૂછે, બરાબર. તો 2 વખત સર ચડાઈ કરનાર સૌથી પહેલા ભારતીય મહિલા માઉન્ટ એવરેસ્ટને ચડાઈ કરનાર એ સંતોષ યાદવ બન્યા છે. બરાબર. તો આ થોડાક અગત્યના પોઈન્ટ છે જે આપણે યાદ રાખીશું. બાકી હમણાં જ કામી રીટા શેરપા આ 26મી વખત છે માઉન્ટ એવરેસ્ટને એમણે સર કરી લીધો છે. તેઓ નેપાળના છે. તો 26 વખત માઉન્ટ એવરેસ્ટ સર કરનાર વ્યક્તિ એમનું નામ પૂછે તો કામી રીટા શેરપા, અને કયા દેશના છે એવું પૂછે તો તે નેપાળના છે. બરાબર. બાકી હમણાં જ માઉન્ટ એવરેસ્ટ ડે ઉજવાયેલો હતો 29મી મેના રોજ. તો 29મી મેના રોજ માઉન્ટ એવરેસ્ટ ડે હતો. ઓકે, આંતરરાષ્ટ્રીય માઉન્ટ એવરેસ્ટ ડે. 29મી મે 1953ના રોજ છે તેન્જિંગ નોર્ગે અને એડમંડ હિલેરી એમણે માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરી હતી સૌ પ્રથમ વખત. તો સૌથી પહેલા વિશ્વના કોઈ વ્યક્તિ હોય જેમણે માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરેલી હોય તેમનું નામ છે તેન્જિંગ નોર્ગે અને એડમંડ હિલેરી. તેન્જિંગ નોર્ગે છે નેપાળના હતા અને એડમંડ હિલેરી છે ન્યુઝીલેન્ડના હતા. તો આટલા પોઈન્ટ છે આમાંથી યાદ રાખીશું. આમાં સાથે સાથે તમને માઉન્ટ એવરેસ્ટ રિલેટેડ જીકે પણ કવર થાય છે. એના પછીનો ક્વેશ્ચન છે વિશ્વ પર્યાવરણ દિવસ. આજે 5 જૂન છે. 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાય. તો ક્વેશ્ચન એવો છે કે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ 5 જૂને ઉજવાય છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી 5 જૂન 2022ના રોજ કરવામાં આવેલી છે. સંયુક્ત રાષ્ટ્રની જે જનરલ એસેમ્બલી છે એમાં 1972માં 5 જૂનનો જે દિવસ છે એને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવાનો પ્રસ્તાવ છે, બરાબર, એ જાહેર કરવામાં આવેલું હતું 1972માં. અને સૌથી પહેલી વખત ઉજવાયેલું ક્યારે? 5 જૂન 1973માં. 5 જૂન 1973માં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. વિશ્વ પર્યાવરણ દિવસની થીમ પૂછે તમને તો ધ્યાન રાખજો, 2022 માટે વિશ્વ પર્યાવરણ દિવસ છે, બરાબર. એની થીમ છે લિવિંગ સસ્ટેનેબલી ઇન હાર્મોની વિથ નેચર. આ એની થીમ છે. અને ધ્યાન રાખજો ઘણી વેબસાઇટમાં છે આ ઓનલી વન અર્થ છે એને પણ થીમ જણાવે છે, પણ એકચ્યુઅલમાં તમે WHO ની ઓફિશિયલ વેબસાઇટમાં જાઓ, સોરી WHO ની યુનાઇટેડ નેશન્સની ઓફિશિયલ વેબસાઇટમાં જાઓ, બરાબર. તો એમાં જે આ જે છે, બરાબર, એને ઓનલી વન અર્થ છે એને કેમ્પેન સ્લોગન કીધેલું છે, બરાબર. અને બાકી જે એનો મેઇન ફોકસ છે, બરાબર, એટલે કે મેઇન સબ્જેક્ટ છે એ કયો છે, થીમ છે કઈ છે, તો કે લિવિંગ સસ્ટેનેબલી ઇન હાર્મોની વિથ નેચર. ઓકે. પણ તમને એક્ઝામિનર પણ ક્યારેક એવું કરીને આપે, આ કેમ્પેન સ્લોગન છે, બરાબર, એને ઓપ્શનમાં થીમ કરીને આપે, બરાબર. અને ઓપ્શનમાં આ જો અહીંયા હું જેને થીમ જણાવું છું એ થીમ હોય જ નહીં, બરાબર. તો પછી તમારે આ જે કેમ્પેન સ્લોગન છે, બરાબર, એને થીમ તરીકે યાદ રાખવાનું. અને એક્ઝામની અંદર ગમે ઓપ્શનમાં શું આપેલું છે એના ઉપર તમારો આન્સર ડિપેન્ડ કરે, બરાબર. કેમ્પેન સ્લોગનને એક્ઝામિનર એઝ અ થીમ તરીકે કાઉન્ટ કરતા હોય, બરાબર, અને ઓપ્શનમાં છે, બરાબર, આ આપેલું હોય તો પછી ત્યારે છે, બરાબર, આપણે એને થીમ તરીકે ગણવાનું.
બરાબર, એટલે આમાં તમારે છે આને બેને એઝ અ થીમ તરીકે યાદ રાખવાનું છે. પછી ઓપ્શનમાં તમને જે આપેલું હોય એ, બરાબર, ઓપ્શનમાં તમને જે આપેલું હોય એ તમારે સિલેક્ટ કરવાનું. વિશ્વ પર્યાવરણ દિવસ એની થીમ તરીકે આપણે આ બંનેને યાદ રાખીશું. ઓકે, અને પછી ઓપ્શનમાં જે આપેલું હોય, બરાબર, એને આપણે સિલેક્ટ કરશું. ખ્યાલ આવી ગયો? બાકી આમાં હોસ્ટિંગ કન્ટ્રી કયું એવું પૂછે. ગયા વર્ષે પાકિસ્તાન હતું, આ વખતે સ્વીડન છે. બરાબર, વિશ્વ પર્યાવરણ દિવસ એની ઉજવણી માટે હોસ્ટિંગ કન્ટ્રી છે. ગયા વર્ષે પાકિસ્તાન હતું, આ વખતે સ્વીડન છે. યુએનઈપી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાય છે, યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. હાલમાં જ છે ઇન્ટરનેશનલ ડે ઓફ ઇનોસન્ટ ચિલ્ડ્રન વિક્ટિમ ઓફ અગ્રેશન. આની ઉજવણી ક્યારે થઈ હતી? આ 4 જૂને ગઈકાલે હતો. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે 4 જૂનના રોજ છે ઇન્ટરનેશનલ ડે ઓફ ઇનોસન્ટ ચિલ્ડ્રન વિક્ટિમ ઓફ અગ્રેશનની ઉજવણી કરવામાં આવેલી હતી. ગુજરાતી આનું એવું થાય કે આક્રમકનો ભોગ બનેલા નિર્દોષ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ. ઓકે, તો આ સૌથી પહેલી વખત છે 1982માં ઉજવાયેલો હતો. એ વખતે લેબનોનના યુદ્ધના વિષય ઉપર છે આ દિવસની ઉજવણી થઈ હતી. ત્યારે એ દિવસ છે એ 19મી ઓગસ્ટ 1982માં ઉજવાયેલો હતો. બરાબર, પછીથી છે સંયુક્ત રાષ્ટ્ર છે, બરાબર, એ દર વર્ષે છે આ દિવસ છે એને 4 જૂને ઉજવે છે. બરાબર, તો આ ધ્યાન રાખજો. હાલમાં જ છે ભારતનું કયું મંત્રાલય છે એમના દ્વારા રાષ્ટ્રીય ખનિજ કોંગ્રેસ 2022નું આયોજન કરવામાં આવેલું હતું? રાષ્ટ્રીય ખનિજ કોંગ્રેસ 2022નું આયોજન કરેલું હતું આપણા ભારતના કોલસા મંત્રાલય. આન્સર આવશે ઓપ્શન એ. કોલસા મંત્રાલય દ્વારા પાવર, સ્ટીલ અને ખાણ મંત્રાલય આની સાથે મળી અને નેશનલ મિનરલ કોંગ્રેસ એનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતીમાં કહેતો રાષ્ટ્રીય ખનિજ કોંગ્રેસ. ઓકે, આનું આયોજન કયા સ્થળે થયેલું હતું? ઓડિશાના ભુવનેશ્વર ખાતે છે આનું આયોજન કરવામાં આવેલું હતું નેશનલ મિનરલ કોંગ્રેસનું. ઓકે, આમાં આપણે ભારતે એક લક્ષ્યાંક રાખેલો છે. નેશનલ મિનરલ કોંગ્રેસ છે એમાં 2030 સુધીની અંદર છે 100 મિલિયન ટન કોલસાના ગેસિફિકેશનનો આપણે લક્ષ્યાંક આમાં રાખ્યો છે. બાકી કોલસા મંત્રાલયના સચિવ છે, બરાબર, તો એ પણ આ સમિટની અંદર ઉપસ્થિત રહેલા હતા. અનિલ કુમાર જૈન છે કોલસા મંત્રાલયના સચિવ છે, અને કોલસા મંત્રાલયના મંત્રી પૂછે તો પ્રહલાદ જોશી છે. તો આ ખાસ યાદ રાખીશું આપણે. FIH પુરુષ વર્લ્ડ રેન્કિંગ 2022 એમાં કયો દેશ છે પ્રથમ ક્રમ પર રહેલો? પુરુષોની રેન્કિંગની વાત કરી છે, બરાબર. FIH પુરુષ વર્લ્ડ રેન્કિંગ એમાં ઓસ્ટ્રેલિયા પહેલા ક્રમે છે, બરાબર, તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. હાલમાં જ આ FIH દ્વારા પુરુષોની વર્લ્ડ રેન્કિંગ જાહેર થઈ છે. સાથે સાથે મહિલાઓની રેન્કિંગ વિશે પણ આપણે વાત કરીશું. પહેલા પુરુષોની વાત કરી લઈએ તો પ્રથમ ક્રમ પર ઓસ્ટ્રેલિયા છે, બીજા ક્રમ પર બેલ્જિયમ છે, ત્રીજા ક્રમ પર નેધરલેન્ડ છે. ભારતનું સ્થાન કેટલામું છે? ભારતનું સ્થાન 5મું છે. રેન્કિંગમાં આપણે પહેલો, બીજો, ત્રીજો અને ભારતનું સ્થાન આટલું જ યાદ રાખતા હોઈએ છીએ. ઓકે, અને બહુ તો શેની રેન્કિંગ છે? તો આ FIH પુરુષ વર્લ્ડ રેન્કિંગ છે હોકીની, બરાબર. તો હોકીની ટીમો માટેની આ રેન્કિંગ છે. પુરુષોમાં ભારત 5મા ક્રમે છે, મહિલાઓમાં 9મા ક્રમે છે. મહિલાઓમાં પ્રથમ સ્થાન મળેલું છે આમાં નેધરલેન્ડને, બીજા ક્રમે ઓસ્ટ્રેલિયા છે અને ત્રીજા ક્રમે આર્જેન્ટિના છે. તો પુરુષ મહિલા બંનેની આપણે વાત કરી. વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે સંયુક્ત રાષ્ટ્રે ભારતનો જીડીપી છે નાણાકીય વર્ષ 2023 માટે કેટલો રહેવાની સંભાવના જાહેર કરી છે? સંયુક્ત રાષ્ટ્રે જાહેરાત કરી છે ભારતનું જીડીપી છે નાણાકીય વર્ષ 2023 માટે કેટલો રહેશે? 6.4%. બરાબર, અત્યારે હું જીડીપી વાળા ક્વેશ્ચન છે ક્વિક ન્યૂઝમાં કવર કરું છું, બરાબર. પછી એક સાથે જ્યારે જીપીએસસી ની એક્ઝામ આવશે, જીપીએસસી માટે આ જીડીપી ના અનુમાન બહુ અગત્યના હોય છે. તો જ્યારે જીપીએસસી ની એક્ઝામ નજીક હશે, ઓકે, તો એ એક્ઝામ ટાઈમે છે, બરાબર, હું તમને જેટલા પણ અગત્યના સંસ્થાઓના જીડીપી ના અનુમાન છે એ હું એક લેક્ચરની અંદર તમને રિવિઝન કરાવી દઈશ, બરાબર. તો ડેઇલી કરંટ અફેરની સાથે સાથે જ્યારે જીડીપી નો ટોપિક આવશે ત્યારે હું તમને જેટલી પણ સંસ્થાઓ છે એના રિસેન્ટ અનુમાન છે, બરાબર, એ હું તમને એ વખતે રિવાઇઝ કરાવી દઈશ. કેમ કે આ લગભગ બે ચાર મહિના છે ચેન્જ થતા રહેતા હોય છે. તો આપણે એ વખતે એક્ઝામ ટાઈમે છે બધા રિવાઇઝ કરશું. અત્યારે તમારે માત્ર યાદ રાખવાનું છે કે સંયુક્ત રાષ્ટ્રના અનુમાન પ્રમાણે ભારતનું જીડીપી છે 6.4% છે. બ્રિક્સ દેશો એમના પર્યાવરણ મંત્રીઓની બેઠક છે, એમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કરેલું છે? તો આમાં ભારતનું પ્રતિનિધિત્વ કરેલું છે ભૂપેન્દ્ર યાદવે. આન્સર આવશે ભૂપેન્દ્ર યાદવ. સુપ્રીમ કોર્ટે કયા રાજ્યમાં લો આયસ્ક છે એના ખનનને મંજૂરી આપી દીધી છે હાલમાં? તો સુપ્રીમ કોર્ટ છે, બરાબર, એમણે કર્ણાટક રાજ્યની અંદર છે એમાં લો આયસ્ક અને ખનન માટે મંજૂરી આપી દીધી છે. તાજેતરમાં જ
કયા દેશે પોતાના સૌપ્રથમ ઇન્ટરનેશનલ પ્રોફેશનલ બોક્સિંગ ટુર્નામેન્ટ છે એનું આયોજન કર્યું છે? તો ઇન્ટરનેશનલ પ્રોફેશનલ બોક્સિંગ ટુર્નામેન્ટ 2022ની આ બાંગ્લાદેશે પોતાના દેશમાં સૌથી પહેલી વખત આનું આયોજન કર્યું છે. તો આન્સર આવશે બાંગ્લાદેશ. બાંગ્લાદેશની રાજધાની ઢાકા છે, તેના પ્રધાનમંત્રી શેખ હસીના છે. G7 દેશોએ કયા દેશને નાણાકીય સહાય આપવા માટે મંજૂરી આપી છે હાલમાં જ? તો G7 દેશો છે એને યુક્રેનને નાણાકીય સહાયતા આપવા માટેની હાલમાં જ મંજૂરી આપી દીધી છે. હાલમાં જ આયોજિત વર્લ્ડ ઇકોનોમિક ફોરમની બેઠક છે, એમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કરેલું છે? હાલમાં જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની બેઠક થઈ હતી, એમાં ભારતનું પ્રતિનિધિત્વ કરેલું છે પિયુષ ગોયલે, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ. હાલમાં જ છે ધ ગ્રેટ ગામા એમની 144મી જન્મ જયંતિ. એમની 144મી જન્મ જયંતિ ઉપર ગૂગલ છે એને એક વિશેષ ડૂડલ બનાવી એમને શ્રદ્ધાંજલિ આપેલી છે. પ્રશ્ન એવો છે કે આ ગ્રેટ ગામા છે એ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો એ કુસ્તીના ખેલાડી છે, પહેલવાન હતા. બરાબર, તો ધ્યાન રાખજો, કદાચ ક્વેશ્ચન પૂછાય તો. હાલમાં જ છે યુએઈ T20 લીગ છે, એમાં કઈ ભારતીય કંપની છે એને ફ્રેન્ચાઇઝી મેળવી છે? તો યુએઈ T20, હાલમાં જ આ યુએઈ T20 લીગની અંદર છે, બરાબર, એમાં ભારતનું અદાણી ગ્રુપ એમણે ફ્રેન્ચાઇઝી મેળવી છે. હાલમાં જ છે કયા રાજ્યની સરકારે દરેક સરકારી વિભાગોમાં તેમજ આઉટસોર્સ ની અંદર છે કર્મચારીઓ છે એમાં મહિલાઓને 33% અનામત આપવાની જાહેરાત કરી છે? તો આ કર્ણાટક રાજ્યે જાહેરાત કરી છે. દરેક સરકારી વિભાગોની અંદર તેમજ જે આઉટસોર્સ વિભાગ છે એની અંદર મહિલાઓને 33% અનામત આપશે કર્ણાટકની સરકાર. ત્યાંના મુખ્યમંત્રી છે બસવરાજ બોમ્માઈ અને રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. પ્રધાનમંત્રી એમના પ્રાઇવેટ સેક્રેટરી અથવા તો અંગત સચિવ તરીકે હાલમાં જ કોની નિયુક્તિ થઈ છે? તો પ્રધાનમંત્રીના પ્રાઇવેટ સેક્રેટરી બન્યા છે હમણાં જ વિવેક કુમાર, અથવા તો અંગત સચિવ બન્યા છે વિવેક કુમાર. એના પછીનો ક્વેશ્ચન છે સ્વાસ્થ્ય ક્ષેત્રની અંદર ડ્રોનને સેવાને લોન્ચ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો હેલ્થ કેરની અંદર ડ્રોનનું લોન્ચિંગ કરનાર સૌથી પહેલું રાજ્ય બન્યું છે ઉત્તરાખંડ. તો આન્સર આવશે ઉત્તરાખંડ. યુએઈએ કયા દેશ સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ હાલમાં જ સાઇન કર્યા છે? તો સંયુક્ત અરબ અમીરાત એમણે હાલમાં ઇઝરાયલ સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ સાઇન કર્યા છે. તો આન્સર આવશે ઇઝરાયલ. પ્રશ્ન પૂછાઈ શકે, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ભલે ક્વિક ન્યૂઝમાં કવર કરેલો હોય. બરાબર, અમુક ક્વેશ્ચન એવા હોય કે માત્ર એમાં આપણે વન લાઇનર જ યાદ રાખવાનું હોય છે. બરાબર, એમાં બીજું બધું ખાસ કંઈ જાણવા જેવું ના હોય. તો એવા ટોપિક છે આપણે ક્વિક ન્યૂઝની અંદર કવર કરતા હોઈએ છીએ. તો ભલે આ વન લાઇનર ક્વેશ્ચન છે પણ પરીક્ષાની દૃષ્ટિએ અગત્યના છે. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા પર્યાવરણના સંરક્ષણ માટે જૈવ વિવિધતા નીતિ જાહેર કરવામાં આવી છે? પર્યાવરણના સંરક્ષણ માટે જૈવ વિવિધતા નીતિ જાહેર કરી છે એનટીપીસીએ. આન્સર આવશે એનટીપીસી. હાલમાં ભારતનું કયું રાજ્ય છે ખાંડના સૌથી વધુ ઉત્પાદનમાં પહેલા ક્રમ પર રહ્યું છે? તો ભારતનું કયું રાજ્ય છે કે જે ખાંડનું સૌથી વધુ ઉત્પાદન કરનાર રાજ્ય બન્યું છે? આ રાજ્ય છે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રએ ખાંડનું સૌથી વધુ ઉત્પાદન કર્યું છે. હાલમાં જ ગુજરાતના શિલ્પકારો એને પ્રોત્સાહન આપતી શિલ્પોત્સવ શિલ્પકળા પરિષદ છે જેનું આયોજન 5 જૂનથી લઈને 26 જૂન દરમિયાન થશે. આ કયા સ્થળે યોજાવાનું છે? આ યોજાશે અંબાજીમાં. તો આન્સર આવશે અંબાજી. ચલો, અંબાજી કયા જિલ્લામાં આવેલું છે? કોણ કહેશે મને કોમેન્ટની અંદર? ફટાફટ આપનો આન્સર કોમેન્ટમાં જણાવો. અંબાજી કયા જિલ્લામાં આવેલું છે? અંબાજીમાં આપણું પ્રસિદ્ધ અંબાજી માતાનું મંદિર પણ આવેલું છે, આ પણ યાદ રાખજો. ગુજરાત સરકારે કઈ ગુજરાતી ફિલ્મ છે એને કરમાંથી મુક્તિ આપવા માટેના આદેશ જાહેર કર્યા છે? તો જે નાયકા દેવી મૂવી છે, ઇતિહાસ સાથે સંકળાયેલું છે, તો આ મૂવી છે એને ગુજરાત સરકારે કર મુક્ત કરવાના આદેશો કર્યા છે. આન્સર આવશે નાયકા દેવી. તો 5મી જૂનનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. મળીએ આવતીકાલે 6ઠી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.